નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ચાલુ ભૂતકાળમાં વિધાન વાક્ય રચના સમજવાના છે, જેમાં આપણે તેના નિયમ, ઉદાહરણ, તેનું સ્વરૂપ અને મહારા વિશે ચર્ચા કરીશું. મિત્રો, આ પહેલાનો જે ટોપિક છે તેમાં આપણે ચાલુ વર્તમાન કાળ જેના આગળના બે ભાગ સમજી ગયા છીએ. તે મેળવવા માટે ઉપર આઈ બટન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે જે વર્તમાન કાળનું જે કોષ્ટક છે, એટલે કે વર્તમાન કાળમાં ટુ બી ક્રિયાપદનું જે કોષ્ટક છે તે આપણી પાસે છે. તે ઝડપથી આપણે પુનરાવર્તન કરી લઈએ. જેમ કે એક ભાગમાં પુરુષ આપેલ છે, બીજા ભાગમાં એક વચન અને બહુવચન આપેલ છે. જેમ કે પ્રથમ પુરુષ એક વચન આઈ એમ, બહુવચન વી આર. બીજો પુરુષ અથવા તો દ્વિતીય પુરુષ યુ આર, બહુવચન થશે યુ આર. ત્રીજો પુરુષ હી, શી, ઇટ, જેની સાથે આવશે ઇઝ, એનું બહુવચન થશે they are. હવે માત્ર આપણે એટલું જ સમજવાનું છે મિત્રો, કે જ્યાં એમ ને ઇઝ છે તેની જગ્યાએ આપણે વોઝ મૂકી દઈએ, અને જ્યાં આર છે તેની જગ્યાએ આપણે વર મૂકી દઈએ. એટલે જે ચાલુ વર્તમાન કાળનું જે સ્વરૂપ છે એમાંથી આપણે ચાલુ ભૂતકાળના સ્વરૂપ તરફ જઈએ છીએ. હાલ અત્યારે માત્ર ને માત્ર તેનું આપણે સ્વરૂપ અત્યારે જોઈશું મિત્રો. જેમ કે હવે ભૂતકાળમાં ટુ બી ક્રિયાપદના રૂપ જોઈએ, જેમાં વોઝ અને વર નો સમાવેશ થાય છે. તો પ્રથમ પુરુષ એક વચન આઈ વોઝ, અને જેનું બહુવચન થાય છે વી વર. એવી જ રીતે બીજો પુરુષ એક વચન યુ વર, બહુવચન યુ વર. ત્રીજો પુરુષ એક વચન હી વોઝ, સી વોઝ અને ઇટ વોઝ, અને આ ત્રણેયનું બહુવચન થશે they were. એટલે આપણે એટલું યાદ રાખવાનું છે કે આઈ સાથે અને હી, સી, ઇટ સાથે આટલાની સાથે વોઝ આવે છે, બાકી બધાની સાથે વર આવે છે. હવે આપણે એનું ગુજરાતી જોઈએ. જેમ કે આઈ વોઝ, તો એનું ગુજરાતી થશે હું હતો અથવા તો હું હતું. આવું કોઈ પણ તમે કહી શકો. વી વર એટલે અમે હતા. યુ વર એટલે તું હતો. યુ વર એટલે તમે હતા. હી વોઝ એટલે તે હતો, પુરુષ માટે મુકાય છે. સી વોઝ તેણી હતી, અને ઇટ વોઝ તે હતું, તેણી એ સ્ત્રી માટે મુકાય છે, અને ઇટ જે છે તે નાન્યતર જાતિ માટે મુકાય છે, અને they were એટલે તેઓ. તો આવી રીતે આપણે જે ટુ બી ક્રિયાપદ ને આધારે જે કોષ્ટક સમજવાનું છે તે કોષ્ટક સમજ્યા. હવે આના આધારે એનું આપણે સ્વરૂપ સમજીએ છીએ, ફોર્મેટ કયા પ્રકારનું હશે. તો સૌ પ્રથમ આપણી પાસે ચાલુ ભૂતકાળમાં એક વિધાન વાક્ય રચનામાં આવું કંઈક વાક્ય આપેલું છે, ધી બોયઝ વર પ્લેઇંગ ક્રિકેટ. તો અહીંયા ધી બોયઝ છે તે આપણો કર્તા છે, વર છે તે ટુ બી ક્રિયાપદનું રૂપ છે, પ્લેઇંગ આઈએનજી વાળું ક્રિયાપદ છે, અને ક્રિકેટ એ આપણો કર્મ થશે. તો જે સ્વરૂપ છે કંઈક આ રીતે આવશે. સૌપ્રથમ કર્તા પ્લસ ટુ બી ક્રિયાપદનું રૂપ, પછી આઈએનજી વાળું રૂપ, અને લાસ્ટમાં કર્મ. આપણે આ ફોર્મેટ યાદ રાખવાનું છે મિત્રો. ઘણા મિત્રોને વાક્ય ઉપરથી ફોર્મેટ યાદ રહી જતું હોય છે, અથવા તો ફોર્મેટ ઉપરથી વાક્ય રચના યાદ રહી જતી હોય છે. જેવી રીતે પણ આપણને યાદ રહે આપણે યાદ રાખવાનું છે. બીજું વાક્ય જોઈએ, જેમ કે રાહુલ વોઝ પ્લેઇંગ ક્રિકેટ. તો અહીંયા રાહુલ જે આપણો કર્તા છે, વોઝ ટુ બી ક્રિયાપદનું રૂપ છે, પ્લેઇંગ આઈએનજી વાળું ક્રિયાપદ છે, અને ક્રિકેટ એ આપણો કર્મ છે. તો ફરીથી સ્વરૂપ તો એ જ આવવાનું છે, પેલા કર્તા, પછી ટુ બી ક્રિયાપદનું રૂપ, પછી આઈએનજી વાળું રૂપ, અને છેલ્લે કર્મ.
વધારાનું એક વાક્ય જોઈએ, જેમ કે નિશા વોઝ સિંગિંગ અ સોંગ. તો અહીંયા નિશા આપણો કર્તા છે, વોઝ ક્રિયાપદનું રૂપ છે, સિંગિંગ આઈએનજી વાળું રૂપ છે, અને અ સોંગ જે આપણો કર્મ છે. ફરીથી સ્વરૂપ એ જ આવવાનું છે. આપણે માત્ર ને માત્ર કર્તા અને ટુ બી ક્રિયાપદનું રૂપ ચેન્જ કરીએ છીએ, બાકી ફોર્મેટ તો એ જ રહેવાનું છે. કર્તા પ્લસ ટુ બી ક્રિયાપદનું રૂપ પ્લસ આઈએનજી વાળું રૂપ અને છેલ્લે કર્મ. આગળ જોઈએ છે, જેમ કે ધી કેટ વોઝ ડ્રિંકિંગ મિલ્ક. તો ફરીથી અહીંયા ધી કેટ આપણો કર્તા છે, વોઝ એ ટુ બી ક્રિયાપદનું રૂપ છે, ડ્રિંકિંગ એ આઈએનજી વાળું ક્રિયાપદ છે, અને મિલ્ક જે આપણો કર્મ છે. તો ફરીથી ફોર્મેટ એ જ આવશે મિત્રો, કર્તા પ્લસ ટુ બી ક્રિયાપદનું રૂપ પ્લસ આઈએનજી વાળું ક્રિયાપદ અને છેલ્લું કર્મ. લગભગ 5 થી 6 વખત વાક્યમાં આપણે આ જે છે એકને એક વસ્તુ રિપીટ કરી, કર્તા પ્લસ ટુ બી ક્રિયાપદનું રૂપ પ્લસ આઈએનજી વાળું રૂપ અને કર્મ. આ વિધાન વાક્યનું ફોર્મેટ છે. આપણને આ ફોર્મેટ યાદ રહેવું જોઈએ. આગળનું વાક્ય જોઈએ, પીપલ વર સેલિબ્રેટિંગ હોલી. તો અહીંયા પીપલ આપણો કર્તા છે, વર આપણું ટુ બી ક્રિયાપદનું રૂપ છે, સેલિબ્રેટિંગ જે આઈએનજી વાળું ક્રિયાપદ છે, અને હોલી જે આપણો કર્મ છે. ફરીથી એ જ સ્વરૂપ આવવાનું છે, કર્તા પ્લસ ટુ બી ક્રિયાપદનું રૂપ પ્લસ આઈએનજી વાળું ક્રિયાપદ અને પ્લસ કર્મ. તો આ જે મેં વાક્ય રચના બનાવી મિત્રો, હવે જો તમારે આ વાક્ય રચનાનો મહાવરો કરવો હોય તો તમે મહાવરો કઈ રીતે કરશો તે સમજી લઈએ. જેમ કે મહાવરા માટે આપણી પાસે એક કોષ્ટક આપ્યું છે, તમે જોવો છો એક ભાગમાં આઈ, વી, યુ, હિસે, ઈટ, ધે, રાજ, પૂજા, મંકી, ધ બોયઝ આ પ્રકારના નામને સર્વનામ આપેલા છે. બીજો જે ભાગ છે એમાં વોઝ અને વર એટલે કે ટુ બી ક્રિયાપદનું રૂપ આપેલું છે, અને ત્રીજો ભાગ છે એમાં આવા જુદા જુદા બાકીના ભાગ આપેલા છે, એટલે કે રાઇટિંગ અ લેટર, રીડિંગ અ બુક, ફ્લાઇંગ ધી કાઇટ્સ, ગોઈંગ ટુ સ્કૂલ, ડ્રાઇવિંગ અ કાર. આના આધારે તમે જુદા જુદા વાક્ય બનાવી શકો છો. હાલ અત્યારે હું તમને રાઇટિંગ અ લેટર જેનું સમજાવું છું, બાકીના જે છે તમારે મહાવરા સ્વરૂપે તમારે પ્રેક્ટિસ સ્વરૂપે કરવાના છે. સમજીએ. હાલ અત્યારે માત્ર ને માત્ર આપણે એટલું જ સમજીએ છીએ, ક્યાં નામ કે સર્વને નામની સાથે વોઝ અથવા તો વર લેવું. બાકી આ જે છે તો તમને આવડવાનું છે, જે આઈએનજી વાળું રૂપ છે અને છેલ્લે કર્મ છે. અત્યારે આપણે પ્રેક્ટિસ માત્ર બંનેની જ કરીએ છીએ, કોની સાથે વોઝ લેવું, કોની સાથે વર લેવું. તો આવી રીતે આવશે, આઈ વોઝ રાઇટિંગ a letter, we were writing a letter, you were writing a letter, he was writing a letter, she was writing a letter. It ને પણ આપણે આવી રીતે લઈએ છીએ, it was writing a letter, they were writing a letter, Raj was writing a letter, Pooja was writing a letter, the monkey was writing a letter. આપણે એવી રીતે પણ લખીએ, the boys were writing a letter. જેવી રીતે મેં રાઇટિંગ અ લેટર ના બનાવ્યા, તમારે આવી જ રીતે બાકી બધા બનાવવાના થશે. મિત્રો આ જે બનાવી લ્યો ત્યારબાદ જે હવે આપણે ખાલી જગ્યા સમજીએ છીએ તો ખાલી જગ્યા સમજવાની છે. હવે આપણી પાસે જે ખાલી જગ્યા છે એ ખાલી જગ્યા આપણે માત્ર ને માત્ર એ પ્રેક્ટિસ માટે કરીએ છીએ કે ક્યાં નામ ને સર્વનામની સાથે આપણે વોઝ અથવા તો વર લઈએ છીએ. મિત્રો જે ચાલુ ભૂતકાળ છે તે આપણને બધાને ખબર છે, બે કાળમાં દર્શાવવામાં આવે છે, જેમાં બે ભૂતકાળની ક્રિયા હોય છે. એક માટે સાદો ભૂતકાળ વપરાય છે અને બીજી જે ક્રિયા છે તે ચાલુ ભૂતકાળમાં વપરાય છે. પરંતુ હાલ અત્યારે માત્ર ને માત્ર આપણે વોઝ કે વરની પ્રેક્ટિસ કરીએ છીએ. જ્યારે આપણે આપણો જે સાદો ભૂતકાળ છે તે કમ્પ્લીટ થઈ જશે, ફરી વખત આપણે આ જ વસ્તુ પુનરાવર્તન કરશું અને ત્યારે સમજશું એક સાથે બે કાળ ભેગા કરી અને આપણે ચાલુ ભૂતકાળ કઈ રીતે સમજી શકીએ. હાલ અત્યારે માત્ર ને માત્ર આપણે એ સમજીએ છીએ
ક્યાં નામ કે સર્વનામની સાથે વોઝ લેવું અથવા તો વર લેવું. જેમ કે અહીંયા આપણી પાસે ખાલી જગ્યા આપેલી છે રાધા, તો અહીંયા રાધા ત્રીજો પુરુષ એક વચન છે, તો માત્ર રાધાની સાથે આપણે વોઝ લેવાનું થશે. રાધા વોઝ બાઇંગ અ પર્સ. મોહન, મોહન ત્રીજો પુરુષ એક વચન છે, પુરુષ માટે મુકાય છે, તો એની સાથે પણ આપણે વોઝ જ લેશું. મોહન વોઝ ઇટિંગ પાણીપુરી. ત્રીજું છે વી, વી બહુવચન આવે છે, પ્રથમ પુરુષ બહુવચન, તો એની સાથે આપણે વર લેશું. તો WERE વર નો આપણે ઉપયોગ કરશું. વી વર સેલિબ્રેટિંગ દિવાળી. પછીની જે ખાલી જગ્યા છે ધ ટીચર્સ, અહીંયા ટીચર્સ બહુવચન છે, જ્યાં બહુવચન હોય એટલે ધ્યેયમાં મુકાય છે, તો એની સાથે આપણે વર લઈએ. તો ધ ટીચર્સ વર ટોકિંગ અબાઉટ ધી એક્ઝામ. પાંચમી ખાલી જગ્યા ધી સ્ટુડન્ટ્સ, સ્ટુડન્ટ્સ પણ બહુવચન છે અને જ્યાં બહુવચન આવે એ આપણે વર લેશું. ધ સ્ટુડન્ટ્સ વર ડિસ્કસિંગ અબાઉટ ધેર રિઝલ્ટ. તો આ 1 થી 5 ખાલી જગ્યા હતી. હવે આપણે આગળ સમજીએ છીએ. હવે આપણે 6 થી 10 ખાલી જગ્યા સમજીએ છીએ. તો છઠ્ઠી ખાલી જગ્યા અહીંયા ફાર્મર્સ આપેલું છે. ફરીથી ફાર્મર્સ બહુવચન છે એટલે આપણે અહીંયા વર લેશું. તો આવી રીતે આવશે ધી ફાર્મર્સ વર વર્કિંગ ઇન ધ ફાર્મ, એટલે કે ખેડૂતો ખેતરમાં કામ કરી રહ્યા હતા. હી ત્રીજો પુરુષ એક વચન છે, તો એની સાથે વોઝ આવશે. હી વોઝ સ્લીપિંગ. સી, સી ફરીથી ત્રીજો પુરુષ એક વચન છે, તો એની સાથે પણ વોઝ આવશે. સી વોઝ રીડિંગ ધ સ્ટોરી બુક. ધે ત્રીજો પુરુષ બહુવચન છે, તો માટે એની સાથે આપણે વર લેશું. they were performing ગરબા સંગ. આવી રીતે આવશે. ધી એનિમલ્સ બહુવચન છે, એનિમલ્સ બહુવચન આવ્યું, માટે આપણે અહીંયા વર નો ઉપયોગ કરશું. તો જવાબ આવી રીતે આવશે. The animals were grazing in open ground. તો હવે આપણી પાસે 11 થી 15 ખાલી જગ્યા છે, જેમાં 11મી ખાલી જગ્યામાં કર્તા નામ તરીકે પાયલ આપેલું છે. પાયલ ત્રીજો પુરુષ એક વચન છે, તો માટે એની સાથે આપણે વોઝ લેશું. પાયલ વોઝ ફ્લાઇંગ અ પેપર પ્લેન. પછીનું છે ધી રેઇન, રેઇન એટલે વરસાદ, તો ત્રીજો પુરુષ એક વચન છે, એટલા માટે આપણે અહીંયા વોઝ લેશું. The rain was falling very strong. The children, child નથી, children છે, children બહુવચન આવે, બહુવચન હોય તો એની સાથે આપણે were લેશું. The children were floating paper boats in the river water, અથવા in the water. રામુ કાકા, રામુ કાકા ત્રીજો પુરુષ એક વચન છે, એટલે માટે એની સાથે આપણે was લેશું. રામુ કાકા was selling fresh vegetables. મિસ્ટર પટેલ, મિસ્ટર પટેલ ત્રીજો પુરુષ એક વચન છે, માટે આપણે અહીંયા વોઝ લેશું. મિસ્ટર પટેલ વોઝ બાઇંગ ફ્રૂટ્સ. તો હવે 16મી ખાલી જગ્યા છે, જેમાં મિસિસ પટેલ આપેલું છે. મિસિસ પટેલ ત્રીજો પુરુષ એક વચન છે, માટે આપણે વોઝ લેશું. મિસિસ પટેલ વોઝ ક્લીનિંગ હર હાઉસ. રશીદ ત્રીજો પુરુષ એક વચન છે, માટે આપણે વોઝ લેશું. Rashid was throwing the ball. ધોની, ધોની ત્રીજો પુરુષ એક વચન છે, તો માટે આપણે was લેશું. ધોની was catching the ball. અહીંયા the fielder, fielder ફરીથી એક વચન છે, તો માટે આપણે અહીંયા was લેશું. ત્રીજો પુરુષ એક વચન છે. The fielder was running behind the ball. તો મિત્રો આવી રીતે ફોર્મેટના આધારે અને જુદા જુદા વાક્યોના મહાવરાના આધારે આપણે એ સમજી શકીએ ક્યાં નામ અને ક્યાં સર્વનામની સાથે વોઝ લેવું અથવા તો વર લેવું. મિત્રો આ જ પ્રકારના વિડીયો જો આપ મેળવવા ઈચ્છતા હો તો આજે જ અમારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરો. મોસ્ટ પોપ્યુલર વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો. આ જ પ્રકારના બધા વિડીયોનો પ્લેલિસ્ટ મેળવવા માટે અહીં ક્લિક કરો. મિત્રો વધુ માહિતી માટે આપ અમારી વેબસાઇટ છે www.nihaleducation.blogspot.com પર આજે જ મુલાકાત લો. મિત્રો આ વેબસાઇટમાં રોજે રોજ એક પોસ્ટ મૂકવામાં આવે છે,
જેમાં આપ આ પ્રકારના જે વિડીયો છે તેની સંપૂર્ણ માહિતી સાથે સાથે ઘણા બધા મહાવરા, ઉદાહરણ, નિયમ અને ટેસ્ટ એવી જ રીતે એજ્યુકેશનલ ગેમ સંપૂર્ણ માહિતી આપ આ એક જ કોર્સમાં મેળવી શકશો. તો આજે જ મુલાકાત લો. આભાર. જય હિન્દ, જય ભારત.